આજના વિડીયોમાં સ્ત્રી કેસર એટલે કે જાયંગ એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ઓકે મિત્રો, કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે પ્રકરણ 2 એના વિશે અભ્યાસ કરીશું. તમારી ચોપડીમાં પેજ નંબર 24 ઉપર આ ફકરો 2.2.2 ઉપર જાયંગ મહાબીજાનો ધાની કૌંસમાં લખેલું છે. તેમાં આપણે પહેલા જ જાયંગ વિશે માહિતી લઈશું. જાયંગનો મતલબ થાય સ્ત્રી કેસર અથવા તો માદા પ્રજનન અંગ તરીકે એને ઓળખાણ આપેલી છે. હવે જાયંગ કેસર એ પુષ્પનું માદા પ્રજનન અંગ તરીકે ઓળખાય, પ્રજનન ચક્ર તરીકે ઓળખાય. તે પુષ્પનું માદા પ્રજનન અંગ છે. મહાબીજાણું પર્ણ પણ કહેવાય. તમે આગળ 11માં ભણી ગયા, પર્ણ તરીકે પણ ઓળખાય શ્રી કેસરને. હવે શ્રી કેસરના ચક્રના આધારે, ચક્રના આધારે, સંખ્યાના આધારે એક સ્ત્રી કેસરી અને બહુ સ્ત્રી કેસરી. એક સ્ત્રી કેસરી કે એટલે એમાં એક જ સ્ત્રી કેસર ધરાવતું પુષ્પ, અને બહુ સ્ત્રી કેસરી કે એટલે સ્ત્રી કેસરો આવેલા હશે. આમાં ઉદાહરણ તરીકે આવશે વટાણાનું પુષ્પ. વટાણાનું પુષ્પ આની અંદર જોવા મળશે. જ્યારે એક કરતાં વધારે બહુ જે સ્ત્રી કેસર અને બહુ સ્ત્રી કેસર હશે અને ઉદાહરણ નહીં પડે, સોરી, પણ એના બે ભાગ પડશે, યુક્ત અને મુક્ત. મતલબ શું થાય? સ્ત્રી કેસરો મુક્ત આવેલા હશે, સ્ત્રી કેસરો છૂટા આવેલા હશે. ઉદાહરણ તરીકે કાં તો કમળ, યાદ રાખજો, એક્સ્ટ્રા બોલે છું, ગુલાબ અને કમળ. યુક્તની અંદર બધા સ્ત્રી કેસરો જોડાયેલા હોય. ઉદાહરણ તરીકે અફીણ, એનું વૈજ્ઞાનિક નામ છે પાપાવર સોમનીફેરમ, પાપાવર સોમનીફેરમ. અને આજે યુક્ત સ્ત્રી કેસરો એ ધતુરો અને જાસુ, એ પણ એના ઉદાહરણમાં આવશે. હવે સ્ત્રી કેસરોના કેટલાક ભાગ અહીંયા આકૃતિ ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ, બરાબર? તો ચલો આકૃતિ જોઈએ. આ જે આકૃતિ દેખાય છે આ રહી, આ આપેલો ભાગ, એના પરાગાસન કહેવાય. આ પરાગાસન ગ્રાહી સ્થાન તરીકે ઓળખાય. પરાગવાહિનીના અગ્રભાગે જોઈ લો, પરાગવાહિનીના અગ્રભાગે આવેલું છે, બરાબર છે? પછી બીજું લઈએ આપણે, એના પછી આપણે વાત કરીએ તો આ પરાગવાહિની, પરાગવાહિની એટલે કે લાંબો પાતળો દંડ આવ્યો એ પરાગવાહિની કહેવાય. જે કેટલીક વાર અંદરની સપાટી લીસી હોય, કાં તો ભાઈ અંદરના ભાગે કેવી રોમમય જોવા મળતી હશે, એટલે કે અંદર આ રીતે રોમ જોવા મળતા હશે, આ રીતે રોમ જોવા મળતા હશે, નાના નાના આવા રોમ જોવા મળતા હશે. એના પછીની વાત કરીએ આપણે તો, એક મિનિટ આને બંધ કરવું પડશે. પરાગવાહિની નીચે લાંબો પાતળો દંડ નીચે આવી તમે જોવાશો તો બીજા છે આવેલું હશે, ફૂલેલો એક વિસ્તાર છે કહેવાય. તેની અંદર કોટર આવેલું છે, આની અંદરના ભાગે એક કોટર આવેલું હોય, પોલાણ આવેલું હોય છે. કોટર ભાગ દેખાય તે જરાયુ કહેવાય. જરાયુની અંદરના ભાગે અંડક જોવા મળતું હશે, જે આપણને આ અંડકના ઉપરના ભાગે જોવા મળશે. એ અહીંયા મેં આકૃતિ, અંડક જે હશે એ અહીંયા બતાવેલું જોવાયેલું, આ જરાયું એ આની અંદર આવેલું હશે. એ તમને લાલ ટપકું કરીને બતાવી દઉં, બસ આવું એના અંડક તરીકે ઓળખાય. હવે પાછા આના ભાગ આવે, અંડક જે હશે એના પાછા ભાગ આવે, કે એક અંડક હોય આની અંદર એક જ અંડક આવેલું હોય, બીજા શેની અંદર કોટરમાં એક જ અંડક આવેલું હોય તો એને કહેવાશે ડાંગર. ઉદાહરણ તરીકે આમાં આવશે અંડકની સંખ્યાના આધારે ડાંગર, એટલે કે આપણે જે ધાન્ય કહીએ બધા, ઘઉં, કેરી અને ઘણા બધા અંડકો આવેલા હોય તો પપૈયું, તરબૂચ, ઓર્કિડ્સ, આ ઓર્કિડ્સ લખજો, ઓર્કિડ્સ જ લખેલું છે તો તમને એવું લાગે છે, તો આ બધા એની અંદર જોવા મળતા હશે. બધા સ્ત્રી કેસર જાયંગ વિશેની માહિતી આપેલી હતી. તો આખો આ ફકરો જે તમને દેખાય છે, આખું પેજ એ જાયંગ વિશેની માહિતી આપેલી છે. હવે આપણે નવો ટોપિક લઈએ. સ્ત્રી કેસરના આધારે જે હું બોલતો હતો પુષ્પના પ્રકારો, એમાં એ તમને દેખાય છે. જુઓ, સ્ત્રી કેસરના ચક્રના આધારે એક સ્ત્રી કેસર બહુ લખેલું છે, વટાણાનું પુષ્પ, ધતુરો, જાસૂદ. તમારા ચોપડીમાં આ રીતની આકૃતિ બતાવેલી છે, આકૃતિ મોઢે કરી નાખવાની છે આપણે, બરાબર? જાસૂદના પુષ્પનું લખેલું છે, અહીંયા અફીણ વિશે માહિતી આપેલી છે, આ ચંપાનું છે, માઇકેલિયા તરીકે ઓળખાય. હવે સ્ત્રી કેસરના ભાગો જે બોલતા, બહુ ચોખા, ડાંગરી, ડાંગર, કેરી, પપૈયું, તરબૂચ, ઓર્કિડ વગેરે છે. એટલે મહાબીજાનું ધાની અથવા તો અંડકની રચના લઈશું આપણે. ઓકે બાળકો, આવજો, બાય.